તો ઝેરી કફ સિરપને લઈને સૌથી મોટો ખુલાસો કફ સિરપનું ગુજરાતમાં થાય છે ઉત્પાદન। બે વધુ કફ સિરપમાં ખતરનાક રસાયણ હોવાનો પણ ખુલાસો થયો છે। આ કફ સિરપમાં ડાયથિલિન ગ્લાયકોલનું પ્રમાણ વધુ છે। કફ સિરપથી મૃત્યુઆંક 15 સુધી પહોંચ્યો છે। મધ્યપ્રદેશ સરકારે બે સિરપ પર પ્રતિબંધ લગાવ્યો હતો। રિલાઇફ સિરપ અને રેસ્પી ફ્રેશ ટીઆર પર પ્રતિબંધ લાગ્યો। हल्की गुणवत्ता ने लईने प्रतिबंध लगाव्यो छे। तपास अहेवाल में खुलासो थयो छे तो रिलाइफ अने रेस्पी फ्रेश टीआर में निर्धारित मर्यादा करता वधु खतरनाक रसायणो होवानुं जाणवा मळ्युं छे। आ कफ सिरप में डायथिलिन ग्लायकोलनुं वधु पड़तुं प्रमाण होवानुं जाणवा मळ्युं छे। आ सिरप गुजरात में बनाववामां आवे छे। मध्यप्रदेश सरकारे गुजरात सरकारने पत्र लखीने तपासनी विनंती करी छे। मध्यप्रदेशना बंने सिरप पर प्रतिबंध मूकवामां आव्यो छे। गुजरातना बे कफ सिरप पर तपासना अहेवाल मध्यप्रदेशना छिंदवाड़ामां झेरी कफ सिरपना सेवनथी मृत्युआंक सतत वधी रह्यो छे। गईकाले रात्रे नागपुरमां वधु एक 2 वर्षनी बाळकीनुं मौत थयुं। कुल मृत्युआंक 15 पर पहोंची गयो छे। राज्य सरकार मृतक बाळकोना परिवारोने दरेकने ₹4 लाखनी नाणाकीय सहाय आपी रही छे। अन्य समाचार जूनागढ़थी गोरक्षनाथनी जग्यामां तोड़फोड़नो मामलो। वस्त्रा पथेश्वरनी जग्यामां साधु संतोनी बैठक योजाई। गोरक्षनाथ जग्याना महंत सोमनाथ बापूनी चीमकी 4 दिवसमां आरोपीने पकड़वा अल्टिमेटम आप्युं छे। 4 दिवसमां जो आरोपी नहीं पकड़ाय तो उपवास आंदोलननी चीमकी उच्चारी छे। दत्त चौकमां आमरणांत उपवास करीश तेवुं सोमनाथ बापूए कह्युं छे। साधु संतोनी बैठकमां सोमनाथ बापूए आ चीमकी आपी छे। एसपी साहेब वचन आप्યું છે કે 4 દિવસ સુધીમાં અમે યાત્રાનો જે કંઈ બનાવ બન્યો છે એના આરોપીને પકડી લઈએ। તો 4 દિવસ સુધી આપણે રાહ જોઈએ અને આગળની કોઈ કાર્યવાહી ના થાય તો તમામ સાધુ સંતો સાથે હું દત્ત મહારાજના ચોકમાં આમરણ ઉપવાસ પર બેસવા। नर्मदा जिल्लाना जूनाराज गामना रस्ता बाबते धारासभ्य चैतर वसावाए पदयात्रा करी हती, जेने लईने सांसद मनसुख वसावाए आकरा प्रहार कर्या। કહ્યું રસ્તાની કામગીરી દિવાળી પછી શરૂ થવાની તૈયારીમાં છે। જંગલ વિસ્તારમાં રસ્તો બનાવવા ફોરેસ્ટ વિભાગની મંજૂરી લેવી પડતી હોય છે, જેની મંજૂરી મળતા હવે રસ્તાની કામગીરી કરવામાં આવશે। ત્યારે ચૈતર વસાવા લોકોને ગેરમાર્ગે દોરવાનું અને ઉશ્કેરવાનું કામ કરી રહ્યા છે। સાથે જ તેમણે પદયાત્રાને નાટક ગણાવીને આકરા પ્રહાર પણ કર્યા હતા। કાઢીને કંઈ ને કંઈ ચૈતર પર કોઈ આ વિઘ્ન નાખવા માંગે છે। આજે આટલા ટાઈમથી એ ધારાસભ્ય છે, એના પહેલાં પણ જાહેર જીવનમાં એ કામ કરતા હતા ત્યારે જુનારાજનો રસ્તો યાદ ના આવ્યો ને હવે દિવાળી પછી એનું કામ ચાલુ થવાનું છે ત્યારે એ લોકોને જુનારાજના લોકોને ખોટા ગેરમાર્ગે દોરે છે। પદયાત્રા કાઢે એક નાટક છે। તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે। तो अन्य समाचार सामे आवी रह्या छे। द्वारकामां वधु एक सामूहिक आपघातनी घटना बनी छे। बाळकोने झेरी दवा पीवड़ावी पितानो आपघात। जाम कल्याणपुरना लांबा गामनी घटना। पिताए 3 वर्षना पुत्र અને 5 વર્ષની પુત્રીને ઝેરી પીવડાવીને પિતાએ આત્મહત્યા કરી છે। સામૂહિક આપઘાતનું કારણ અકબંધ છે। મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલાયા છે। સમગ્ર મામલે કલ્યાણપુર પોલીસે તપાસ હાથ ધરી છે। લાંબા ગામમાં सामूहिक आपघातनी घटनाथी शोकनो माहोल छे। मुकुंद जोड़ाया छे फोन लाइन पर વધુ માહિતી આપવા માટે। મુકુંદ, શું છે સમગ્ર ઘટના? જી લુબના, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના લાંબા ગામે સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે। જામ કલ્યાણપુર પંથકના લાંબા ગામે 3 વર્ષના બાળક અને 5 વર્ષની પુત્રીને તેમના પિતાએ ઝેરી દવા પી પોતે પણ ઝેરી દવા પી આપઘાત કરી લીધો છે। સમગ્ર ઘટનાની વિગત જાણીએ તો જે લાંબા ગામમાં રહેતો જે યુવક છે તેમને કેન્સરની જે બીમારી હતી અને આ બીમારીના કારણે તેમના પરિવારની ચિંતિતમાં હતો ત્યારે પોતાના બંને બાળકોને ઝેરી દવા પી અને પોતે પણ આપઘાત કરી લેતા સમગ્ર પંથકમાં પણ શોકનો માહોલ છે અને હાલ સમગ્ર મામલે કલ્યાણપુર પોલીસે તપાસ હાથ ધરી છે। જી લોકના। જી બિલકુલ મુકુંદ, આભાર સમગ્ર માહિતી બદલ। અમરેલીમાં સાવરકુંડલામાં જીએસટીના દરોડા। જીએસટી વિભાગની 11 ટીમો દરોડામાં જોડાઈ। શહેરની મેઇન બજારમાં જીએસટીના દરોડા। પોસ્ટ ઓફિસ રોડ, મહુવા રોડ પર દરોડા પાડવામાં આવ્યા છે। ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ અને ભાવનગરની ટીમ જોડાઈ છે। તો આંગડિયા પેઢી ફાઇનાન્સની ઓફિસોમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે।
સુરત મહાનગરપાલિકાએ બહાર પાડેલા 200 કરોડના ગ્રીન બોન્ડને કેપિટલ માર્કેટમાં જબરદસ્ત પ્રતિસાદ મળ્યો છે. આ બોન્ડમાં અત્યાર સુધીમાં 7.50% સુધી ઓવર સબસ્ક્રાઇબ થયા છે, જેના પગલે સુરત મહાનગરપાલિકાએ ઇતિહાસ રચ્યો છે. 7.5 ટાઈમ્સ આ બોન્ડ ઓવર સબસ્ક્રાઇબ થયું છે. દરેક કેટેગરીમાં QIB ની કેટેગરીમાં 8.8 ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઇબ થયું છે. HNI ની કેટેગરીમાં 7.48 ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઇબ અને રિટેલની કેટેગરીમાં 3.3 ટાઈમ્સ ઓવર સબસ્ક્રાઇબ થયું છે. એટલે આજે ગ્રીન બોન્ડે એક ઇતિહાસ ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં સર્જાયું છે. સુરત મહાનગરપાલિકાએ આ વર્ષે ઐતિહાસિક 10,000 કરોડનું બજેટ બહાર પાડ્યું હતું. તેમાં 10% ગ્રીન એન્વાયરમેન્ટ અમલીકરણના તો શક્તિ વાવાઝોડાની અસરને પગલે નવસારી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાત સહિત નવસારી જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારથી નવસારીના ગણદેવી તાલુકામાં તેમજ બિલ્લીમોરા શહેર અને ચીખલીમાં વરસાદ વરસ્યો. એક સપ્તાહ બાદ ફરી નવસારી જિલ્લામાં વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો વલસાડમાં મિની વાવાઝોડાના કારણે ભારે નુકસાન થયું છે. વાવાઝોડાના કારણે ઘરો અને ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું, જે બાદ સાંસદ ધવલ પટેલ અને ધારાસભ્ય ભરત પટેલે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય અને સાંસદે મુખ્યમંત્રીને પત્ર લખીને સર્વે કરી રાહત ચૂકવવા રજૂઆતો કરી હતી, જેને લઈને વહીવટીતંત્રને સર્વે કરવા માટે આદેશ આપ્યા છે. આદેશને લઈને વહીવટીતંત્રએ યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરી હતી. આ સર્વે બાદ અસરગ્રસ્તોને માત્ર 7 દિવસના ટૂંકા ગાળામાં સહાય મળવા જઈ રહી છે. ત્યારે સરકારે માંગને પૂર્ણ કરતા સાંસદે મુખ્યમંત્રીનો આભાર માન્યો છે. નુકસાન પહોંચ્યું હતું, તરત જ મેં પોતે અને અમારા ધારાસભ્ય ભરતભાઈએ પત્ર લખીને મુખ્યમંત્રીશ્રીને જાણ કરી હતી. સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરી હતી કે આનું ચૂકવણું જલ્દીથી જલ્દી થાય એના માટે સર્વેની કામગીરી પણ બીજા દિવસથી ચાલુ કરી દેવામાં આવી અને 7 દિવસની અંદર જ પૈસા અમારા જિલ્લા દ્વારા તાલુકાને ફાળવી દેવામાં આવ્યા છે અને કાલથી તાલુકા જેટલા પણ ઘરોમાં નુકસાન થયું છે એ લોકોને ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ એમના ખાતામાં પૈસા કાલે પહોંચી જવાના છે. તો ઝેરી કફ સિરપને લઈને સૌથી મોટો ખુલાસો. કફ સિરપનું ગુજરાતમાં થાય છે ઉત્પાદન. 2 વધુ કફ સિરપમાં ખતરનાક રસાયણ હોવાનો પણ ખુલાસો થયો છે. આ કફ સિરપમાં ડાયથિલિન ગ્લાયકોલનું પ્રમાણ વધુ છે. કફ સિરપથી મૃત્યુઆંક 15 સુધી પહોંચ્યો છે. મધ્યપ્રદેશ સરકારે 2 સિરપ પર પ્રતિબંધ લગાવ્યો હતો. રિલાઇફ સિરપ અને રેસ્પી ફ્રેશ ટીઆર પર પ્રતિબંધ લાગ્યો. હલકી ગુણવત્તાને લઈને પ્રતિબંધ લગાવ્યો છે. તપાસ અહેવાલમાં ખુલાસો થયો છે. તો રિલાઇફ અને રેસ્પી ફ્રેશ ટીઆરમાં નિર્ધારિત મર્યાદા કરતાં વધુ ખતરનાક રસાયણો હોવાનું જાણવા મળ્યું છે. આ કફ સિરપમાં ડાયથિલિન ગ્લાયકોલનું વધુ પડતું પ્રમાણ હોવાનું જાણવા મળ્યું છે. આ સિરપ ગુજરાતમાં બનાવવામાં આવે છે. મધ્યપ્રદેશ સરકારે ગુજરાત સરકારને પત્ર લખીને તપાસની વિનંતી કરી છે. મધ્યપ્રદેશના બંને સિરપ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગુજરાતના 2 કફ સિરપ પર તપાસના અહેવાલ. મધ્યપ્રદેશના છિંદવાડામાં ઝેરી કફ સિરપના સેવનથી મૃત્યુઆંક સતત વધી રહ્યો છે. ગઈકાલે રાત્રે નાગપુરમાં વધુ 1 2 વર્ષની બાળકીનું મોત થયું. કુલ મૃત્યુઆંક 15 પર પહોંચ્યો.